હાલો ગાઈસ, અહીંયા અમે નાના હતા ત્યારે રોનકભાઈ, હિતેશભાઈ, ધર્મેન્દ્રભાઈ, કમલેશભાઈ, મહેન્દ્રભાઈ, અમે બધા લોકો નાના હતા ત્યારે અહીંયા ખૂબ આનંદ કરતા હતા, બહુ મસ્તી કરતા હતા. આ પાણી સાથે અમે રમતા હતા નાના. હવે તમને બતાવીશું અમે દ્રશ્ય બતાવીશું. હાલો ગાઈઝ, હવે અમે થોડા સમયમાં તમને ચક્ર બતાવીશું વિષ્ણુ ભગવાનનું અહીંયા. અને આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે આ સમુંદર એક મહીસાગર નદી આવેલી છે, એમાં પાણી કદી ખૂટતું નથી. આ ચક્કર ભગવાનની વાત છે. હાલો ગાઈઝ, આ જોઈ રહ્યા છો, આમાં જિંદગીભર પાણી ખૂટતું નથી. અહીંયા આપણે થોડાક નજીક જશું તો આ શિવલિંગનું તમે જોઈ રહ્યા છો. હવે આ શિવલિંગના દસ્યુઓ અહીંયા બહુ દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અહીં દર્શન કરવા. હાલો ગાઈસ, તમે આ જોઈ રહ્યા છો અમારા 22 ટકા.